હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ એક સરસ મજાની નવી રેસિપી. આ રેસિપી તો ફટાફટ તમે એને 2 મિનિટ શું 1 મિનિટમાં બનાવીને સર્વ કરી શકો છો અને જોતાં જ મહેમાનોને ખાવાનું મન થઈ જાય એવી એકદમ ટેસ્ટી રેસિપી છે. તો આ ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને પછી કમેન્ટ કરીને કહેજો કે તે કેવી લાગી રેસિપી. તો ચાલો ફટાફટ ટાઈમ વેસ્ટ કર્યા વગર ચાલુ કરી દઈએ આજની આ રેસિપી. હવે અહીંયા મેં બાફેલા બટેકા લીધા છે. જો તમારી પાસે બાફેલા બટેકા હશે ને તો ફટાફટ આ 1 મિનિટમાં બની જાય છે. 2 મિનિટની વાર નથી લાગતી. તેમાં મેં ચાટ મસાલો, આમચૂર પાવડર, મીઠું અને ફ્રેશ કોરિએન્ડર એટલે કે થોડી ધાણા ભાજી લીધી છે. તમારે અંદર ડુંગળી, એક ખમણેલું ગાજર કે પછી બીજા કોઈ શાકભાજી ઉમેરવા હોય તો એ પણ થોડુંક ઉમેરી શકાય છે અહીંયા. અને આને સરસ મિક્સ કરી દેવાનું. હવે આમાંથી આપણે ગોળા વાળી લેવાના છે. હવે અહીંયા આપણે નાની સાઇઝના ગોળા વાળી લેવાના. મેં જે બિસ્કિટ લીધા છે એ પ્રમાણેના ગોળા વાળ્યા છે. તમે જો મોટી બિસ્કિટ લેતા હોય તો એ પ્રમાણે સ્ટફિંગ રાખવું, પણ થોડુંક સ્ટફિંગ વધારે રાખજો. બિસ્કિટ કરતાં થોડુંક વધારે હોવું જોઈએ. અને પછી આવી રીતે મોનિકો બિસ્કિટ લઈને ઉપર નીચે એને કવર કરી દેવાનું. મેં અહીંયા મોનિકો બિસ્કિટ લીધા છે. આની જગ્યાએ તમે કોઈ પણ બિસ્કિટ તમને જે ઘરમાં ભાવતા હોય અને જે ઘરમાં હોય એ તમે બિસ્કિટ લઈ શકો છો. મારીગોલ્ડ કે મોરા બિસ્કિટ કે જે બિસ્કિટ ભાવતા હોય. હવે મેં અહીંયા થોડુંક ટોમેટો કેચઅપ લીધો છે. આની જગ્યાએ લીલી ચટણી, શેઝવાન સોસ કે જે તમારી પાસે હોય એ લેવાનો અને ફરતે થોડું એને લગાવી લેવાનો. આ ટોટલી ઓપ્શનલ છે. જો ના લગાવવું હોય તો સ્કીપ કરી દેવાનું. આમને આમ પણ સર્વ કરી શકાય. અને સાથમાં આવી રીતે થોડીક મેં સેવ લીધી છે અને તેને આવી રીતે કવર કરી દેવાની એટલે દેખાવમાં એકદમ એટ્રેક્ટિવ લાગે. અને મારી પાસે હવે દાડમના દાણા પણ થોડાક પડ્યા હતા તો આવી રીતે મેં થોડા એને સ્ટીક કરી દીધા છે જેથી દેખાવમાં એકદમ સરસ લાગે. તો તમે જોઈ શકો છો આપણું મોનિકો બાઇટ બનીને તૈયાર થઈ ગયું છે. આ ટેસ્ટમાં પણ સરસ લાગશે અને મહેમાનોને એકદમ એટ્રેક્ટિવ લાગશે. તો ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને હજુ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો તમે એન્જોય કરો આ મોનિકો બાઇટ. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ.